કેમ છો મિત્રો? હું નીરવ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે આ સિરીઝમાં જીએસએસએસબી દ્વારા લેવાયેલ દરેક એક્ઝામનું પેપર સોલ્વ કરવાના છીએ, જેની શરૂઆત આપણે બિન સચિવાલયનું પેપર 2016થી કરી હતી. 2016નું જે પેપર છે બિન સચિવાલય અને ઓફિસ આસિસ્ટન્ટનું, તેનાથી આપણે શરૂઆત કરી હતી. પહેલો પાર્ટ તમે જોયો ન હોય તો તમે જોઈ શકો છો, પ્લેલિસ્ટની અંદર છે. આજે આપણે બીજો પાર્ટ જોવાના છીએ. બીજા 25 પ્રશ્નો આજે આપણે જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ. પરંતુ શરૂઆત કર્યા પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયો શેર કરવાનું ન ભૂલતા. તો ચાલો શરૂ કરીએ. 26મો પ્રશ્ન કે ભારતમાં મ્યુનિસિપલ ગવર્નન્સ કયા વર્ષથી અસ્તિત્વમાં આવ્યું? તો મિત્રો, તેનો સાચો જવાબ છે 1687થી. 27મો છે તો કે મોરના ઈંડા ચિતરવા ન પડે કહેવતનો અર્થ જણાવો. તો તેનો સાચો અર્થ છે બી, એટલે કે માતા પિતાના સંસ્કાર અને ગુણો બાળકોમાં આપોઆપ આવે છે, તેને કેળવવા પડતા નથી. ચાલો આગળ જોઈશું. તો કે 28મો પ્રશ્ન છે કે તાજેતરમાં ફેબ્રુઆરી 2016માં નિમણૂક પામેલ ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશનું નામ જણાવો. હવે 2016માં પ્રશ્ન પૂછાયો છે, તેથી અત્યારના જે હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે તે અલગ છે. અત્યારના જે મુખ્ય ન્યાયાધીશ છે ગુજરાત હાઈકોર્ટના, તેમનું નામ છે વિક્રમનાથ. બરાબર, અત્યારના જે હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે તેમનું નામ છે વિક્રમનાથ. આ તમારે ખાસ યાદ રાખવાનું છે. એટલે કે 2020માં જે ગુજરાતના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે તેમનું નામ છે વિક્રમનાથ. ચાલો આગળ જોઈએ. તો કે સંગીતના સાધનો બનાવવા કઈ મિશ્ર ધાતુ વપરાય છે? તેનો સાચો જવાબ છે મિત્રો સી, બ્રાસ પિત્તળ. બરાબર. મેગ્નેલિયમ ક્યારે આવે? તો જ્યારે સોનીના દુકાને તમે ગયા હશો અને સોનીના દુકાનમાં એક નાના ત્રાજવા હોય છે જેનો ઉપયોગ તે કરે છે. એ નાના ત્રાજવા, સોનીના દુકાનની અંદર જે ત્રાજવા વપરાય છે તે ત્રાજવાનો ઉપયોગ આ મેગ્નેલિયમનો ઉપયોગ તે ત્રાજવાની બનાવટમાં થાય છે. જ્યારે સંગીતના સાધનો બનાવવા માટે બ્રાસ કે પિત્તળનો ઉપયોગ કરવામાં આવે છે. ગુજરાતી ફિલ્મોના હાસ્ય અભિનેતા પી. ખરસાણીનું ગત મે 2016 દુઃખદ અવસાન થયું હતું. તેમનું જન્મસ્થળ જણાવો. મિત્રો, આ કરંટ અફેર્સનો પ્રશ્ન છે, તેથી પૂછાવાની શક્યતા તો નથી, પરંતુ તેમનો જન્મ થયો હતો કલોલમાં. 31મું જોઈએ. તો કે નાગરિક સંરક્ષણ ધારો 1955માં શા માટે ઘડાયો? તો તેનો સાચો જવાબ છે સી, અસ્પૃશ્યતા ગુનાઓ આચરણના શિક્ષાપાત્ર ગુનાઓ માટે નાગરિક સંરક્ષણ ધારો 1955 ઘડાયો હતો. ઇંગ્લિશમાંથી પૂછાયેલો પ્રશ્ન વિલ યુ માઇન્ડ ખાલી જગ્યા સિટિંગ બિસાઇડ યુ. હવે આમાં વિલ યુ માઇન્ડ મી ના લખી દેતા મિત્રો, જેનો સાચો જવાબ છે ડી, વિલ યુ માઇન્ડ માય સિટિંગ બિસાઇડ યુ. માઇન્ડ માય જવાબ આવશે મિત્રો, ખાસ યાદ રાખજો. કીબોર્ડની પ્રથમ લાઇનમાં ડાબી બાજુથી જમણી બાજુની કીનો ક્રમ કયો હોય? હવે કીબોર્ડની જે પ્રથમ લાઇન છે મિત્રો, તમે કીબોર્ડની અંદર જોશો તો ડાબી બાજુથી જમણી બાજુ સુધીની જે લાઇન હોય છે, પહેલી લાઇન હોય છે તે QWERT હોય છે. જવાબ આવશે સી. હવે આ તો પ્રથમ લાઇન પૂછી છે. જો બીજી લાઇન પૂછે તો તેનો જવાબ આવશે ASTFG. અને ત્રીજી લાઇન પૂછે, આ બીજી લાઇન છે, અને ત્રીજી લાઇન પૂછે તો આવશે ZXCE. બરાબર, તમે કીબોર્ડની અંદર તમે જોઈ શકો છો. 34મું જોઈએ. તો કેન્દ્ર સરકારની વહીવટી કામગીરીની સમીક્ષા સૌપ્રથમ કોણે કરી હતી? મોસ્ટ IMP પ્રશ્ન ઘણી વખત એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે કે કેન્દ્ર સરકારની વહીવટી કામગીરીની સમીક્ષા કોણે કરી હતી, કઈ સમિતિએ કરી હતી? તો મિત્રો, સાચો જવાબ છે AD ઘોરવાલા સમિતિ. બી જવાબ સાચો છે. ચાલો, પતિયાર શબ્દનો સાચો સમાનાર્થી શબ્દ શોધો. મિત્રો, આવા જે શબ્દો છે તે વારંવાર ઘણી વખત એક્ઝામમાં પૂછાઈ શકે તેવી શક્યતા ધરાવે છે. બરાબર. હવે ફ્યુચરમાં પણ જે પણ એક્ઝામ આવશે તેમાં પણ આ પ્રશ્ન પૂછાઈ શકે છે, બેઠો પ્રશ્ન પૂછાઈ શકે છે. તેથી આપણને આ પ્રશ્નનો જવાબ યાદ રાખવો ખૂબ અનિવાર્ય બની જાય છે. અને તેથી પતિયાર શબ્દનો સાચો સમાનાર્થી શબ્દ જે છે તે છે વિશ્વાસ. બરાબર. તો વિશ્વાસ એ પતિયાર શબ્દનો સાચો સમાનાર્થી શબ્દ છે. ઓલિમ્પિક 2016ની કરંટ અફેર્સનો પ્રશ્ન છે મિત્રો, પરંતુ તો પણ જોઈ લઈએ કે 2016ની રમતમાં કુસ્તીની સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ જીતી ભારત દેશને ગૌરવ પ્રદાન કરનાર ખેલાડી સાક્ષી મલિક કયા રાજ્યના વતની છે? તો મિત્રો, ફરીથી પણ એક્ઝામમાં ક્યાંક પૂછાય તો તમને જવાબ આપવાનો છે હરિયાણાની વતની છે. આગળ જોઈએ. તો કે ઓઝોન સ્તરના ભંગાણ માટે CFC એટલે કે ક્લોરોફ્લોરોકાર્બન શેમાંથી ઉત્પન્ન થાય છે?
તો મિત્રો સાચો જવાબ છે ફ્રીજ અને એર કન્ડિશનરમાંથી. સાચો જવાબ સી આવશે. આગળ જોઈએ તો કે અમદાવાદ જિલ્લામાં 7 નદીઓના સંગમ સ્થાન એટલે કે વૌઠાનો મેળો અમદાવાદમાં ભરાય છે. તો આ મેળામાં કયા 7 નદીઓ પૈકી નીચેની કઈ નદીઓનો સમાવેશ થાય છે? કઈ નદીઓ નીચે જે ઓપ્શનમાં છે તેમાંથી કઈ નદીઓનો સમાવેશ થાય છે તેમ પૂછ્યું છે. તે માટે આપણે સૌથી પહેલાં જોઈ લઈએ કે આ કઈ 7 નદીઓનો સંગમ સ્થાન છે. તો કે સાબરમતી, બીજી છે હાથમતી, ત્રીજી છે વાત્રક, ચોથી છે મેશો, પાંચમી છે માઝૂમ, છઠ્ઠી છે સેઢી અને સાતમી છે ખારી. બરાબર, આ 7 નદીઓ છે મિત્રો. હવે તમે ઓપ્શનમાં જોશો તો કે અહીંયા જે માલણ છે એ માલણ નદી 7 નદીઓમાં નથી એટલે ઓપ્શન બી નહીં આવે. સીમાં તમે અંબિકા જોશો તો અંબિકા પણ 7 નદીઓમાં નથી એટલે સી નહીં આવે. આમાં કોલક છે તે પણ 7 નદીઓની અંદર નથી એટલે સી ડી પણ નહીં આવે. તો સાચો જવાબ છે એ સાબરમતી, સેઢી, મેશો, ખારી, માઝમ ને વાત્રક. આ બધી 7 નદીઓની અંદર સમાવેશ થાય છે. આગળ જોઈએ તો કે પંચાયતી રાજ પ્રણાલીનો અમલ સૌ પ્રથમ કયા રાજ્યમાં કરવામાં આવ્યો હતો? તો મિત્રો સાચો જવાબ છે રાજસ્થાનથી કરવામાં આવ્યો હતો. પંચાયતી રાજના પ્રણેતા, પંચાયતી રાજના પિતા કોને ગણવામાં આવે છે? તો કે બળવંતરાય મહેતાને ગણવામાં આવે છે. આ બળવંતરાય મહેતા એ ગુજરાતના બીજા નંબરના સીએમ હતા. બરાબર, સૌથી પહેલા હતા જીવરાજ મહેતા, બીજા નંબરે હતા બળવંતરાય મહેતા, ત્રીજા નંબરે હતા હિતેન્દ્ર દેસાઈ. બરાબર, અને આ બળવંતરાય મહેતાનું મૃત્યુ 1965માં કચ્છમાં આવેલા સુથરી મુકામે તેમનું જે હેલિકોપ્ટર છે તે અમેરિકાના જે ફાઇટર જેટ છે તેનાથી તોડી પાડવામાં આવ્યું હતું અને ત્યાં મૃત્યુ થયું હતું. 1965માં સુથરી મુકામે બળવંતરાય મહેતાનું મૃત્યુ થયું હતું અને જેઓ પંચાયતી રાજના પિતા ગણવામાં આવે છે. ચાલો 40મો જોઈએ કે મેચ ઓફ સ્પ્રિંગ્સ ઓફ એનિમલ્સ. તો તમને મેચ કરવાના છે. તો જે એસ છે તો એસની સામે શું આવશે? તો કે ફોલ આવશે. હેરની સામે શું આવશે? તો કે લેવરન્ટ આવશે. સ્ટેગની સામે આવશે સ્વોન અને હોર્સની સામે આવશે કોલ્ટ અથવા તો ફિલી. તો સાચો જવાબ છે ડી. આ પણ તમારે ખાસ યાદ રાખવાનું છે. ઘણી બધી એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે. ઘણી બધી એક્ઝામમાં બેઠો પ્રશ્ન પૂછાયો છે મિત્રો. આ જે જોડકું છે બેઠું પૂછાયું છે. ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટની પરીક્ષા હમણાં તમે જોઈ લો તો તેમાં પણ આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. આવી રીતે ઘણા બધા એક્ઝામોમાં પ્રશ્નો ચેન્જ રિપીટ થતા રહે છે અને તેથી જ આપણે આ પ્રશ્નો તૈયાર કરવા અનિવાર્ય બની રહે છે. બરાબર, તેથી જ આપણે આ સિરીઝ ચાલુ કરી છે મિત્રો. ચાલો આગળ જોઈએ તો કે સામાન્ય રીતે સીડીની સંગ્રહ ક્ષમતા કેટલી હોય છે? જેનો સાચો જવાબ છે 700 MB. આગળ જોઈશું કે બંધારણની રીતે સગીર શું દર્શાવે છે? કોને સગીર વયનો પુરુષ કહેવામાં આવે છે? તો 18 વર્ષની નીચેની જે ઉંમર છે તેને સગીર વયનો પુરુષ અથવા તો સ્ત્રી ગણવામાં આવે છે. 18 વર્ષની નીચેની ઉંમર. ચાલો કૃતજ્ઞ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ શોધો. તો કૃતજ્ઞ શબ્દનો સાચો વિરુદ્ધાર્થી શબ્દ છે કૃતજ્ઞ. બરાબર, ખાસ યાદ રાખજો. ચાલો આગળ 44મો જોઈએ તો કે અજય 5 કિલોમીટર/ની ઝડપે ચાલીને રેલવે સ્ટેશને પહોંચે છે તો 7 મિનિટ માટે ટ્રેન ચૂકી જાય છે. જો 6 કિલોમીટર/ની ઝડપે ચાલે તો 8 મિનિટ વહેલો પહોંચે છે. તો ટ્રેનને પહોંચવા કેટલું અંતર કાપવું પડે? તો આનું એક સૂત્ર છે મિત્રો. બંને જે ઝડપ છે એ બંને ઝડપનો ગુણાકાર ભાગ્યા એ બંને ઝડપની બાદબાકી. બરાબર, ગુણ્યા જે ટાઈમનો જે ડિફરન્સ છે તે ટાઈમનો ડિફરન્સ એ પ્રમાણે આપણે મૂકવા જઈએ તો પહેલી ઝડપ છે 5 અને બીજી ઝડપ છે 6. બરાબર, તો 6 ગુણ્યા 5 એટલે 30. 6માંથી 5 જાય તો 1. બરાબર, અને બાજુમાં એ જે ટાઈમનો જે ગેપ છે તે 7 મિનિટ વહેલો પહોંચે છે અને 8 મિનિટ મોડો 7 મિનિટ માટે ટ્રેન ચૂકી જાય છે એટલે મોડો પહોંચે છે અને 8 મિનિટ વહેલો પહોંચે છે. તેથી બંને વચ્ચેની ગેપ છે મિત્રો 8 દુ 16 ને 1 15. બરાબર, હવે આ મિનિટમાં છે તેને કલાકમાં આપણે રૂપાંતર કરીએ તો નીચે 60 મૂકવા પડે એટલે કે 30 દુ 60 અને 15 ભાગ્યા 2 એટલે 7.5 એટલે 7.5 કિલોમીટર તમારો જવાબ આવે મિત્રો. તો સી જવાબ સાચો છે 7.5 કિલોમીટર. આગળ જોઈશું 45માં. મુંબઈ હાઈકોર્ટ દ્વારા તાજેતરમાં એટલે કે કરંટ અફેર્સનો પ્રશ્ન છે પરંતુ તેનો જવાબ છે હાજી અલીની દરગાહ. આગળ જોઈશું 46મું.
કે ગાંધીજીના પરમ મિત્ર બેરિસ્ટર જીવનલાલ દેસાઈ, ખૂબ આઈએમપી પ્રશ્ન છે, અને આ જીવનલાલ દેસાઈ દ્વારા આપવામાં આવેલ અનુદાનની જમીન ઉપર શેનું નિર્માણ કરવામાં આવ્યું હતું? તો મિત્રો જવાબ આવશે કોચરબ આશ્રમ. કોચરબ આશ્રમનું જ્યારે નિર્માણ કરવામાં આવ્યું હતું ત્યારે જીવનલાલ બેરિસ્ટર દ્વારા ગાંધીજીને રૂપિયાનું અનુદાન આપવામાં આવ્યું હતું, એટલે સહાય કરવામાં આવી હતી જીવનલાલ બેરિસ્ટર દ્વારા. ચાલો આગળ જોઈએ 47મું, તો કે રાષ્ટ્રીય પેન્શન યોજનાને PFRDA દ્વારા અમલમાં મૂકવામાં આવી તેનું પૂરું નામ. PFRDAનું ફૂલ ફોર્મ છે મિત્રો પેન્શન ફંડ રેગ્યુલેટરી એન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટી, એટલે કે જવાબ સી સાચો છે. આગળ જોઈશું ફેમિનિન જેન્ડર ઓફ બેચલર. તો બેચલરનું સ્ત્રી સ્વરૂપ તમને શોધવાનું કહ્યું છે, તો તેનો સાચો જવાબ છે મિત્રો સ્પિન્સ્ટર. ઘણી વખત એક્ઝામમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે સ્પિન્સ્ટર. બેચલરનો સાચો જવાબ આવશે સ્પિન્સ્ટર, બેચલરનું સ્ત્રી સ્વરૂપ. ચાલો સીડી અને ડીવીડીમાં ડેટા કયા સ્વરૂપે સંગ્રહિત હોય છે? સીડી ડીવીડીની અંદર મિત્રો જે ડેટા હોય છે તે ડિજિટલ સ્વરૂપે સંગ્રહિત હોય છે. યાદ રાખવા માટે કેવી રીતે યાદ રાખશો? તો કે CD એમાં પણ ડી આવે છે, DVD માં પણ 2 ડી આવે છે, તો પછી ડિજિટલની અંદર પણ ડી આવશે. આ યાદ રાખવા માટેની ટ્રીક છે. ચાલો નાણાકીય કટોકટી કોણ જાહેર કરી શકે? તો તેનો સાચો જવાબ છે રાષ્ટ્રપતિ. રાષ્ટ્રપતિ એ રાષ્ટ્રની અંદર નાણાકીય કટોકટી જાહેર કરી શકે. હવે એમ પૂછે કે ભારતમાં અત્યાર સુધી નાણાકીય કટોકટી કેટલી વાર જાહેર થઈ છે? તો જવાબ આવશે 0, એટલે કે 0 વખત. એક પણ વખત નાણાકીય કટોકટી જાહેર થઈ નથી મિત્રો. તો ચાલો 50 પ્રશ્નો સોલ્વ કરી નાખ્યા છે. આગળના પ્રશ્નો આગળના વિડીયોમાં જોઈશું, આગળના પાર્ટમાં. વિડીયો કેવો લાગ્યો જરૂર જણાવો. જય હિન્દ, જય ભારત.